नमस्कार, वेलकम टू द माय चैनल चाइल्ड गुरुजी। तो आज આપણે ધોરણ 8 ની અંદર ચેપ્ટર નંબર 11 માપન અને તેમાં સ્વાધ્યાય 11.2 માં પ્રશ્ન નંબર 10 સુધી પહોંચ્યા છીએ। પ્રશ્ન નંબર 10 છે કે એક પંચકોણ આકારના બગીચો છે, એટલે આ પ્રકારનો એક બગીચો આવેલો છે। આનું ક્ષેત્રફળ જ્યોતિ અને કવિતા જુદી જુદી રીતે કરે છે અને જુદી જુદી રીતે વિભાજન કરે છે। બંને કરેલ વિભાજનથી બગીચાનું ક્ષેત્રફળ શોધો। એટલે આપણે એક જ્યોતિના રીતથી શોધવાનું છે ને કવિતાના રીતથી શોધવાનું છે, અને તમારી કોઈ અન્ય રીત હોય તો તેનો પણ ઉપયોગ કરીને તમે ક્ષેત્રફળ શોધો। એટલે કે આપણે અહીંયા કુલ 3 રીતથી ક્ષેત્રફળ શોધવાનું છે। પહેલું આપણે શોધીશું જ્યોતિના રીતથી। તો જ્યોતિએ શું કર્યું છે કે આ રીતનું ચતુષ્કોણ છે અને તેને આ રીતનું પંચકોણ છે ને તેનો વચ્ચેથી એક ભાગ પાડ્યો છે। એટલે કે આ એક ભાગ અલગ થશે અને આ ભાગ અલગ થશે। એટલે આ સમાંતર બાજુ ચતુષ્કોણ થાય છે। કેમ કે આ લાઈન અને આ લાઈન બંને સમાન છે, એ જ રીતે સામે પણ સમાન છે। તો આખાનું આપણી માટે 15 છે, તો આનું અડધું એટલે કે અડધાનું માપ 15/2 થશે। એ જ રીતે આનું માપ તો એઝ ઇટ ઇઝ 15 રહેશે અને આનું માપ 30 થશે। તો આપણે ક્ષેત્રફળ શોધવા કઈ સૂત્ર વાપરીશું કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 સમાંતર બાજુઓનો સરવાળો ગુણ્યા સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર। સમાંતર બાજુનો સરવાળો એટલે કે 15 અને 30, તે બંનેનું લંબ અંતર એટલે કે 15/2। તો સૌપ્રથમ આપણે લખીશું જ્યોતિ માટે। જ્યોતિ માટે આપણે શું કર્યું કે પંચકોણના વચ્ચેથી 2 ટુકડા કરીને સમાંતર બાજુ ચતુષ્કોણ બનાવેલ છે, બરોબર। 2 સમાંતર બાજુ ચતુષ્કોણ બનાવ્યું છે, તો તેના માટે આપણે સૂત્ર મૂકશું કે સમાંતર બાજુ ચતુષ્કોણ બરાબર ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા સમાંતર બાજુઓનો સરવાળો 1/2 ગુણ્યા સમાંતર બાજુઓનો સરવાળો ગુણ્યા સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર। ઓકે, 1/2 ચલો એમને એમ રહેશે ગુણ્યા 2 સમાંતર બાજુનો સરવાળો એટલે કે આપણે કીધું એ જ પ્રમાણે 30 અને 15 આ બંને સમાંતર બાજુ થાય છે, તો 30 + 15 ગુણ્યા સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર એટલે કે આપણી માટે થશે 15/2। 15/2 થશે, કેમ કે આખું 15 છે આને વચ્ચેથી 2 ભાગ પડે છે માટે 15/2 થશે। તો અહીંયા લખશું 15/2। 30 ને 15 45 ગુણ્યા 15, અહીંયા 2 ગુણ્યા 2 45 ગુણ્યા 15 કરીશું। અહીંયા 5 × 5 4 × 4 5 × 5 25 5 × 20 ને 2 22 5 7 ને 6 એટલે કે આન્સર આવશે 675/4। શું આવશે? ચોરસ મીટર। આને આપણે પછી કરીશું। હાલ શું કીધું છે આપણને મળ્યું આ એક સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ। એ જ આપણે આખું કુલ બગીચાનું શોધવું હોય તો આને ગુણાકાર 2 કરવું પડે। તો આપણે નીચે લખીશું કે કુલ બગીચાનું ક્ષેત્રફળ બરાબર 2 ગુણ્યા સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ × 675/4 2 અહીંયા આવશે 2 675/2 એટલે કે 2 તરી 6 2 તરી 6 2 સિત્તા 14 અને 0.5। તો આપણે આન્સર કેટલો મળ્યો આપણને? 337.5। તો માટે લખીશું કે બગીચાનું કુલ ક્ષેત્રફળ 337.5 ચોરસ મીટર થશે। તો
અહીંયા આપણો આન્સર પૂરો નથી થયો, હજી આપણે જ્યોતિ માટે શોધી છે. આ જ રીતે હજી કવિતા માટે શોધી દઈશું અને ત્યારબાદ આપણી રીતે અલગથી શોધીશું. તો હું અહીંયા બોર્ડ ચેકી દઉં ત્યાં સુધી તમે વિડીયોને લાઇક કરી દો અને ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દો. ચાલો તો ત્યારબાદ છે આપણી માટે કવિતા માટે શોધવાનું છે ક્ષેત્રફળ. તો કવિતાએ બે ભાગ પાડ્યા છે, અહીંથી એક ડોટક લાઈન ઉપરનું અને નીચેનું. તો નીચેનું આપણી માટે ચોરસ છે અને તેના માટે આપણને માપ ખબર છે કે આનું માપ 15, આનું માપ 15 અને આનું માપ 15. આટલાનું માપ 15 છે તો આનું માપ પણ 15 જ થવાનું. અને ઉપરનો ભાગ ત્રિકોણ છે. તો બે ક્ષેત્રફળ શોધવા પડશે. સૌપ્રથમ આપણે ચોરસનું ક્ષેત્રફળ શોધીશું, ત્યારબાદ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધીશું અને ત્યારબાદ બંનેના ક્ષેત્રફળનો સરવાળો કરીશું. જે આન્સર આવશે તે આપણું કુલ બગીચાનું ક્ષેત્રફળ થશે. તો ચાલો જોઈએ કવિતા માટે સૌપ્રથમ આપણે ચોરસનું ક્ષેત્રફળ શોધીશું. તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર બાજુનો સ્ક્વેર, અથવા તો લંબાઈ ગુણ્યા લંબાઈ પણ કરી શકો છો, બાજુનો સ્ક્વેર પણ કરી શકો છો. બાજુનું માપ આપણને 15 આપ્યું છે દરેક બાજુ, તો 15નો વર્ગ. 15 ગુણ્યા 15 એટલે કે 225. તો આનો આન્સર આવે 225 ચોરસ મીટર. આ થયું ક્ષેત્રફળ આપણું ચોરસનું. એક આન્સર આવી ગયો. હવે ત્રિકોણનું શોધી લઈએ. તો ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર આપણે સૂત્ર જાણીએ છીએ 1/2 પાયો ગુણ્યા વેધ. 1/2 પાયો ગુણ્યા વેધ. ચલો 1/2 પાયો તો આપણને ખબર છે કે આ આપણી માટે પાયો થશે અને પાયાનું માપ આપણને ખબર છે નીચેનું 15 છે તો ઉપરનું 15 રહેવાનું. તો આ આપણું માપ થશે 15. વેધનું માપ આપણને ખબર નથી. આપણને આખું માપ 30 આપ્યું છે, એટલે કે આટલાથી આખાનું માપ 30 આપ્યું છે, તેમાંથી આટલું બાદ કરી દો, એટલે કે 30માંથી 15 બાદ કરી દો તો આ માપ આપણને 15 મળશે. આખું 30 છે તેમાંથી આટલું 15 બાદ કરી દો તો ઉપરનું 30 મળશે. તો આપણી માટે વેધ કેટલો થશે 15. 30માંથી 15 બાદ કરી દો તો કેટલો વધ્યો 15 વેધ વધ્યો. 15 ગુણ્યા 15 એટલે કે 225 છેદમાં 2. 225 ભાગ્યા 2 આવશે. 2 એકા 2, 2 એકા 2, 2 દુ 4, 212.5 ચોરસ મીટર. આ આપણું થયું ક્ષેત્રફળ ત્રિકોણનું. હવે શું કરશું? કુલ બગીચાનું ક્ષેત્રફળ શોધવા બંનેનો ફક્ત સરવાળો કરશું. તો કુલ બગીચાનું ક્ષેત્રફળ બરાબર ચોરસનું ક્ષેત્રફળ પ્લસ ત્રિકોણનું ક્ષેત્રફળ. ચોરસનું ક્ષેત્રફળ આપણને 225 મળ્યું, તેમાં ત્રિકોણનું ક્ષેત્રફળ 112.5 ઉમેરીએ 225 અને તેમાં 100 એટલે કે 325, 12 એટલે 337 ને 0.5 એટલે કે 337.5 ચોરસ મીટર. આ થઈ ગયો આપણો બીજો આન્સર, એટલે કે કવિતા માટેનો આન્સર. હવે નેક્સ્ટ આપણે જોઈશું કે આપણે કોઈ અલગ રીતથી ક્ષેત્રફળ શોધી શકીએ છીએ. તો ત્યાં સુધી આ ચેકી દઉં. તો હજુ સુધી તમે વિડીયો લાઇક ના કર્યો તો ફરીથી કહું છું, વિડીયો જરૂરથી લાઇક કરી દો. તો ત્યારબાદ હવે આપણે અન્ય રીતે, એટલે કે આપણી કોઈ રીતથી ક્ષેત્રફળ શોધવાનું કીધું છે. તો આ પ્રકારનું આપણી પાસે હાલ ચતુષ્કોણ છે કે જેમાં એક નીચે ચોરસ છે ને ઉપર એક ત્રિકોણ છે. તો નીચે આપણે અહીંથી અહીં સુધી એક લીટી દોરી દઈએ તો આપણી પાસે હવે કુલ 3 ત્રિકોણ થશે. એક ત્રિકોણ, આ બીજું અને ત્રીજું. આ 3 ત્રિકોણ થશે ને ત્રણેય ત્રિકોણના માપ પણ સમાન છે. અહીંયા 15 15 15 15, અહીંયા પણ 15 અને આનું માપ પણ 15 છે. તો આપણે શું કરશું કે કોઈ પણ એક ત્રિકોણનું ક્ષેત્રફળ શોધીશું, ત્યારબાદ ગુણા 3 કરી દઈશું. તો આપણો જે આન્સર આવશે કુલ બગીચાનું ક્ષેત્રફળ થશે. તો તેની માટે આપણે બાજુમાં લખશું કે અન્ય રીત માટે. અન્ય રીત માટે આપણે ગણીએ છીએ તો અન્ય રીત માટે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધીશું. તો ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા કાટખૂણાનો સરવાળો કરી શકાય, કાટખૂણાનો ગુણાકાર, કાટખૂણાનો ગુણાકાર એટલે કે 1/2 15
ગુણ્યા 15 15 ગુણ્યા 15 225 છેદમાં 2 એટલે કે 112.5 ચોરસ મીટર। આપણો આન્સર શું આવ્યો ક્ષેત્રફળનો 112.5 ચોરસ મીટર। આ થયું આપણું એક ત્રિકોણ માટે। જો ત્રણેય ત્રિકોણ માટે શોધવું હોય તો ગુણ્યા 3 કરી શકાય છે। તો કુલ બગીચાનું ક્ષેત્રફળ બરાબર કુલ બગીચાનું ક્ષેત્રફળ બરાબર ત્રિકોણનું ક્ષેત્રફળ ગુણ્યા 3 કહો તો 3 ગુણ્યા ત્રિકોણનું ક્ષેત્રફળ તો 3 ગુણ્યા ત્રિકોણનું ક્ષેત્રફળ 112.5 ગુણ્યા 3 112 ગુણ્યા 3 એટલે કે 336 0.5 ગુણ્યા 3 એટલે કે 1.5 336 માં 1.5 ઉમેરો તો 337.5 ચોરસ મીટર। આપણે નીચે માટી કરીને લખશું કે કુલ બગીચાનું ક્ષેત્રફળ બરાબર 337.5 મીટર થશે। તો અહીંયા આપણે સ્વાધ્યાય 11.2 નો પ્રશ્ન નંબર 10 કમ્પ્લીટલી ક્લિયર કરી છે। 3 રીતથી શોધવાનું હતું, 3 રીતથી આપણે દાખલો શોધી દીધો। થેન્ક યુ ફોર ધ વોચિંગ માય વિડીયો। પ્લીઝ વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઇબ કરીને જરૂરથી જજો અને તમારા ફ્રેન્ડ્સ સુધી જરૂર શેર કરજો જેથી એમને એક્ઝામમાં યુઝફુલ થઈ શકશે। તો ચાલો મિત્રો આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં। આવજો, જય હિન્દ અને જોતા રહેજો ચાઇલ્ડ ગુરુજી।